અમદાવાદ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા તૃતીય સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો. જેમાં વિધવા બહેનોની 11 દીકરીઓએ પ્રભુદામાં પગલા માંડ્યા હતા. માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા 17 વર્ષથી ચાલી રહ્યું છે. ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ વિધવા બહેનોની દીકરીઓના લગ્ન કરાવવાનો છે અને ટ્રસ્ટ દ્વારા બધી જ જ્ઞાતિની વિધવા બહેનોની દીકરીઓના દર વર્ષે વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં સમૂહ લગ્નમાં જોડાયેલ બહેનોને કરિયાવરમાં ઘર વપરાશની ચીજ વસ્તુઓ પણ આપવામાં આવે છે. આજે અમારું જે ટ્રસ્ટ છે છેલ્લા 17 વર્ષથી ચાલી રહ્યું છે અને તેમાં મેઇન પર્પઝ કે જે વિધવા છોકરીઓ હોય છે, જે વિધવા બહેનો હોય છે, તેમની છોકરીઓની સેવા કરવા માટે, તેમના પરિવારની રક્ષા કરવા માટેનો અમારો આ ટ્રસ્ટ છે. છેલ્લા 3 વર્ષથી અમે સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. તેમાં અમારો મેઇન ફોકસ જે વિધવાની દીકરીઓ છે એના માટે જ હોય છે. આજે અમારું જે 3rd વર્ષ છે ત્યારે 11 દીકરીઓના અમે સમૂહ લગ્ન રાખ્યા છે કે જે છોકરીઓ વિધવા છે, જેમની માં વિધવા છે. ના ના, અમારા ટ્રસ્ટમાં જે દાતાઓ હોય છે, જે દાન કરે છે, એમના દ્વારા જ આ અને એમના થકી જ આ ટ્રસ્ટની અંદર જે આ ચાલી રહ્યું છે સમૂહ લગ્ન, તે સફળ થાય છે. માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષથી આવું કાર્ય કરે છે. અમે વિધવા બહેનોને હેલ્પ કરીએ છીએ, એ લોકોને મશીન આપીએ છીએ, સિલાઈ મશીન, પ્લસ એ લોકોને રોજગારી આપીએ છીએ. એમના બાળકો ભણતા હોય તો ચોપડા, દફતરો, નોટો આપીએ છીએ. અને વિધવા બહેનોને હેલ્પ થાય એ માટે અમે દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. એમની દીકરીઓને પરણાવવાનું કામ કરીએ છીએ, એમને કરિયાવર આપીએ છીએ અને કોઈ ખર્ચ અમે લેતા નથી. અમે વિધવા બહેનોને હેલ્પ કરીએ છીએ આ રીતે, અને છેલ્લા 17 વર્ષથી અમે આ કાર્ય ચલાવીએ છીએ. ઉપેન્દ્ર શાહ નહીં, એટલે કોઈ બી જ્યાં સેવાનું કાર્ય હોય, આવું હોય, દીકરીઓનું કાર્ય હોય, કોઈ બીજું કાર્ય હોય, દિવ્યાંગોનું કામ હોય, તો ત્યાં આગળ ગમે ત્યારે મદદ માટે હું તત્પર જ હોઉં છું અને મને એમાં આનંદ બી થાય છે અને હું સેવા માટે તત્પર જ હોઉં છું ગમે ત્યાં. નહીં, સંદેશ માટે કે ભાઈ કન્યાદાન, બધા બીજા બધા દાન કરતાં તો કન્યાદાન એ બહુ મોટું મોટું દાન છે એમ કહેવાય કે દીકરીને વડાવી. એટલે શું છે કે લોકો એવું કહે છે કે ભાઈ દીકરીને અત્યારે આપણે પારકા ઘરે મોકલી રહ્યા છે. હું એવું કહું છું કે આપણું ઘર પારકું છે, એના પોતાના ઘરે જઈ રહી છે. અને જ્યારે પુત્ર વધુ બનાવી રહ્યા છે, પુત્રથી ઉપર બી વધુ છે, તો આ જે કામ છે ને એ ખરેખર ભગવાનની નજીક પહોંચવા સુધી કામ છે, સ્વર્ગનું કામ કહેવાય એવું માનું છું. 100% સાસકાર આપવું જોઈએ બીજા બધા કામમાં કરતાં. આ જે કન્યાદાન એક કહેવાય છે, સાસુની અંદર પણ લખ્યું છે કે ભાઈ મોટા મોટું દાન છે, એક સ્વર્ગ જેટલું પુણ્ય મને એવું કામ માનું હું માનું છું મારા મનમાં. શિવકુમાર શર્મા સાથે જગદીશ લાખણોત્રા, NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.